રામ રામ બધા મિત્રોને ગુજરાતનો ખેડૂત યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। આજે આપણી પાસે કુલ 4 જેટલા ટ્રેક્ટર વેચાવ છે મિત્રો। તો આ બધા ટ્રેક્ટર એકદમ સસ્તા ભાવે, વ્યાજબી ભાવે અને એકદમ સારી એવી કન્ડિશન સાથે ટ્રેક્ટર વેચવાના છે મિત્રો। તો આ બધા ટ્રેક્ટર વિશેની સંપૂર્ણ માહિતી માટે વિડીયોને જરૂરથી પૂરો જોજો, જેથી કરીને તમને આ બધા ટ્રેક્ટર વિશેની સંપૂર્ણ માહિતી મળી જાય। અને જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા આવ્યા છે એ મિત્રો આપણી ચેનલ ગુજરાતનો ખેડૂત યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને તેમને પણ આવા નવા અને વધુ સારા એવા વિડીયો મળતા રહે અને ખેતીવાડી લક્ષી માહિતી પણ મળતી રહે। અને જો તમે પણ તમારું કોઈ ટ્રેક્ટર, ફોર વ્હીલ કે અન્ય વાહન અમારી ચેનલ દ્વારા વેચવા ઈચ્છતા હો તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો। અમારા કોન્ટેક્ટ નંબર અમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે। તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું તમને બધાને એક ખુશખબરી જણાવવા માગું છું મિત્રો, કે આજે આપણી ચેનલના માધ્યમથી આપણે પૂરેપૂરા 100 ટ્રેક્ટર વેચ્યા છે। તો એ ખુશીની વાત છે અને આપણા ચેનલ માટેની ગર્વની વાત છે મિત્રો। તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને 100 ટ્રેક્ટર વેચ્યાની ખુશીમાં આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો। તો ચાલો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ। પહેલા નંબર ઉપર છે પાવરટ્રેક 445 ડીઆઈ ટ્રેક્ટર, જે તમે વિડીયોમાં જોઈ શકતા હશો। પાવરટ્રેકનું 445 હોર્સ પાવરમાં ટ્રેક્ટર આવે છે મિત્રો। તો આ ટ્રેક્ટર વેચવાનું છે અને ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકતા હશો। 100% પાવરફુલ અને એકદમ સુપર A1 કન્ડિશન સાથે ટ્રેક્ટર વેચવાનું છે। અને ટ્રેક્ટરના એન્જિન અને ટાયરની વાત કરીએ મિત્રો, તો એપોલોના 50-60% જેવા ટ્રેક્ટરના ટાયર છે। એન્જિન, હાઇડ્રોલિક અને ગેરબોક્સ એકદમ 100% પાવરફુલ વર્કિંગ કન્ડિશનમાં છે અને કોઈપણ જાતનો ફોલ્ટ નથી એમ માલિકનું કહેવાનું છે। ટ્રેક્ટરના કાગળિયા કમ્પ્લીટ છે, ટ્રેક્ટરમાં બેટરી નવી છે મિત્રો, કોઈપણ જાતનો ખર્ચ નથી અને ટ્રેક્ટર હાંકી લેવાની છૂટ એમ પણ માલિકનું કહેવાનું છે। તો એકદમ સુપર કન્ડિશન સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે। અને આ ટ્રેક્ટરના માલિકની વાત કરીએ મિત્રો, તો ટ્રેક્ટરના માલિક છે નિલેશભાઈ અને એમનું એડ્રેસ છે જિલ્લો અમરેલી। પ્રોપર અમરેલીમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે મિત્રો। મોડલની વાત કરીએ તો 2001ની આજુબાજુનું મોડલ છે ટ્રેક્ટરનું અને કિંમત રાખી છે નિલેશભાઈ ફક્ત અને ફક્ત 1,30,000 રૂપિયા, જેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ શકે છે। તો જે પણ મિત્રોને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય એ વધુ જાણકારી માટે નિલેશભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે। એમના નંબર મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે। તો ચાલો મિત્રો વાત કરીએ આપણે બીજા નંબરની। બીજા નંબર ઉપર છે મહિન્દ્રા 275 ડીઆઈ ટ્રેક્ટર, જે તમે આ વિડીયોમાં જોઈ શકતા હશો। મહિન્દ્રાનું 275 ડીઆઈ ટ્રેક્ટર છે જે વેચવાનું છે અને ટ્રેક્ટર કન્ડિશન વાઇઝ લુક વાઇઝ સારામાં સારું છે। ટ્રેક્ટર એકદમ A1 કન્ડિશનમાં છે અને એકદમ ચોખ્ખી કન્ડિશનમાં છે ટ્રેક્ટર। બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકતા હશો મિત્રો, કોઈપણ જાતનો ફોલ્ટ નથી અને એકદમ ફૂલ વર્કિંગ કન્ડિશનમાં અને રનિંગ કન્ડિશન સાથે ટ્રેક્ટર વેચવાનું છે। તો આ ટ્રેક્ટરના ટાયર અને એન્જિનની વાત કરીએ મિત્રો, તો 80-90% જેવા ટ્રેક્ટરના ટાયર છે અને 80-90% ટ્રેક્ટરનું એન્જિન અને હાઇડ્રોલિક છે ફૂલ પાવરફુલ વર્કિંગ કન્ડિશનમાં છે અને કોઈપણ જાતનો ફોલ્ટ નથી એમ માલિકનું કહેવાનું છે મિત્રો। તો આ કન્ડિશન સાથેને આ ટ્રેક્ટર વેચવાનું છે। અને આ ટ્રેક્ટરના માલિકની વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિક છે દિનેશભાઈ અને એમનું એડ્રેસ છે તાલુકો જિલ્લો બોટાદ અને ગામ છે એમનું કાનિયાળ। અને ટ્રેક્ટરમાં તમને ઓઇલ બ્રેક પણ મળી જશે મિત્રો, ઓઇલ બ્રેક સાથે આ ટ્રેક્ટર આવે છે। તો કાનિયાળ ગામમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે। અને મોડલની વાત કરીએ તો મોડલ છે 2012નું અને કિંમત રાખી છે દિનેશભાઈ 3,10,000 રૂપિયા, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે। તો જે પણ મિત્રોને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય એ દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે। એમના નંબર મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે। તો ચાલો મિત્રો વાત કરીએ આપણે ત્રીજા નંબરની। ત્રીજા નંબર ઉપર છે પાવરટ્રેક 439 ડીએસ ટ્રેક્ટર, જે તમે આ વિડીયોમાં જોઈ શકતા હશો। પાવરટ્રેક કંપનીનું 439 ડીઝલ સેવર ટ્રેક્ટર છે જે વેચવાનું છે। ટ્રેક્ટર લુકવાઇઝ કન્ડિશન વાઇઝ સારામાં સારું છે ને એકદમ A1 કન્ડિશનમાં ટ્રેક્ટર છે મિત્રો। બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકતા હશો, સુપર કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ નથી। તો આ ટ્રેક્ટર આ પ્રમાણેની કન્ડિશન સાથે વેચવાનું છે। અને ટ્રેક્ટરના ટાયર અને એન્જિનની વાત કરીએ મિત્રો, તો ટ્રેક્ટરના ટાયર 50-60% જેવા ટ્રેક્ટરના ટાયર છે અને 80-85% જેવું ટ્રેક્ટરનું એન્જિન છે અને હાઇડ્રોલિક પણ ફૂલ પાવરફુલ વર્કિંગ કન્ડિશનમાં છે, કોઈપણ જાતનો ફોલ્ટ નથી આ ટ્રેક્ટરમાં એમ માલિકનું કહેવાનું છે મિત્રો। તો આ ટ્રેક્ટરના માલિકની વાત કરીએ તો માલિક છે મુકેશભાઈ અને એમનું એડ્રેસ છે તાલુકો બાબરા અને ગામ ઇંગોરાળામાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે। મોડલ અને કિંમતની વાત કરીએ તો મોડલ છે 2013નું અને કિંમત રાખે છે મુકેશભાઈ 3,60,000 રૂપિયા, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે। તો જે પણ મિત્રોને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય એ મુકેશભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે। એમના નંબર મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે। તો ચાલો મિત્રો વાત કરીએ આપણે ચોથા નંબરની। વાત કરીએ છેલ્લા અને ચોથા નંબરના ટ્રેક્ટરની, તો ચોથા નંબર ઉપર છે મહિન્દ્રા B275 ડીઆઈ ટ્રેક્ટર, જે તમે આ વિડીયોમાં જોઈ શકતા હશો। મહિન્દ્રાનું B275 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે જે વેચવાનું છે અને ટ્રેક્ટર લુકવાઇઝ કન્ડિશન વાઇઝ સારામાં સારું છે, એકદમ A1 કન્ડિશનમાં ટ્રેક્ટર છે મિત્રો।
બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ શકતા છો. તો આ પ્રમાણેની કન્ડિશન સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો. ટ્રેક્ટરના ટાયર અને એન્જિનની વાત કરીએ મિત્રો, તો ટ્રેક્ટરના ટાયર 70% જેવા ટ્રેક્ટરના ટાયર છે અને એન્જિન અને હાઇડ્રોલિક ફૂલ પાવરફુલ વર્કિંગ કન્ડિશનમાં છે એમ માલિકનું કહેવાનું છે. અને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, એકદમ રનિંગ અને પાવરફુલ એન્જિન સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે મિત્રો. તો આ ટ્રેક્ટરના માલિકની વાત કરીએ તો આ ટ્રેક્ટરના માલિક છે મગનભાઈ અને એમનું એડ્રેસ છે જિલ્લો રાજકોટ અને તાલુકો જસદણ, પ્રોપર જસદણમાં તમને આ ટ્રેક્ટર જોવા મળશે. મોડલ અને કિંમતની વાત કરીએ તો મોડલ છે 2011નું અને કિંમત રાખી છે મગનભાઈએ 2,70,000 રૂપિયા, જેમાં થોડો ઘણો ફેરફાર થઈ શકે છે. તો જે પણ મિત્રોને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય એ મગનભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. એમના નંબર મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધા છે. તો મિત્રો આ હતા આજના 4 ટ્રેક્ટર જે વેચાવ હતા. આશા રાખું છું તમને બધાને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, કારણ કે તમારા એક લાઇક અને સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે અને અમે તમારા માટે આવા નવા વધુ સારા એવા વિડીયો લાવતા રહીએ. તો બધા મિત્રો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. તો ચલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ.